નમસ્તે વિદ્યાર્થી મિત્રો, હાર્દિક સર એકેડમી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું ખૂબ ખૂબ સ્વાગત છે. આજનો જે વિડીયો લેક્ચર છે એમાં આપણે ચર્ચા કરીશું 11મી ઓક્ટોબરના કરંટ અફેર. વિડીયો શરૂ કરું એ પહેલા એક ઓફર આપણે આપણી એન્ડ્રોઇડ એપ્લિકેશનમાં કરંટ અફેરના કોર્સ માટે લાવ્યા છે. ઓફર છે માત્ર 3 મહિનાનું અને 6 મહિનાની વેલિડિટી વાળા કોર્સમાં લાગુ થશે. અંદર કોર્સની અંદર વેલિડિટી ચેન્જ કરવાનો ઓપ્શન મળશે. બાય ડિફોલ્ટ તમે જો એપ્લિકેશનમાં કઈ સ્ટડી નહીં કરેલી હોય તો તમને 6 મહિનાની વેલિડિટી વાળો કોર્સ બતાડશે. એમાં ચેન્જ વેલિડિટી નો ઓપ્શન હશે, ત્યાંથી તમે વેલિડિટી ચેન્જ કરી 1 મહિના, 3 મહિના અને 6 મહિનાની વેલિડિટી વાળા ઓપ્શન હશે. 1 મહિનાની વેલિડિટી વાળા ઓપ્શનમાં તમને આ ઓફર લાગુ નહીં પડે, બરાબર? એટલે એમાં ટ્રાય કરવાની કોશિશ ના કરજો. ક્લિયર? 3 ઓફર છે અત્યારે. એક એક્ઝામ ટાઈમ ઓફર છે જેમાં 15% નું ડિસ્કાઉન્ટ આવશે, બરાબર? એક ગરબાવાળી નવરાત્રીની ઓફર છે જેમાં 20% નું ડિસ્કાઉન્ટ છે, અને એક છે દશેરા વાળી ઓફર જેમાં તમને 40% નું ડિસ્કાઉન્ટ મળે છે. પણ આ 40% વાળી ઓફર છે એ માત્ર ને માત્ર 3 મહિના અને 6 મહિનાની વેલિડિટી વાળા કોર્સમાં લાગુ થશે, બરાબર? આ વસ્તુ ધ્યાનમાં રાખજો. ઓકે, તો તમે ઓપ્શન સિલેક્ટ કરશો ત્યારે 3 મહિના અથવા તો 6 મહિનાની વેલિડિટી વાળો કોર્સ લીધો હશે તો જ તમને આ દશેરા વાળી ઓફર એપ્લાય કરવા આપશે. અહીં સુધી ક્લિયર થઈ ગયું? બીજી વસ્તુ એ કે આ જે ઓફર છે એ માત્ર ને માત્ર 12 તારીખે મધ્યરાત્રિ સુધી વેલિડ રહેશે. એટલે 12 વાગ્યા પહેલા 11 વાગ્યા ઓફર સમાપ્ત થઈ જશે, બરાબર? એટલે 12 તારીખે રાત્રિના 11 વાગ્યા પહેલા તમારે કોર્સ છે એ ખરીદી લેવાનો રહેશે, તો જ તમને આ ઓફરનો લાભ મળશે, બરાબર? બાકી જે રેગ્યુલર પ્રાઇસ છે ચૂકવવાની રહેશે. તમે જેવું અહીંયા આ કૂપન ઉપર ક્લિક કરશો, દશેરા 40 વાળું કૂપન, બરાબર, એટલે તમારી પ્રાઇસ ઘટીને 603 રૂપિયા જેટલી થઈ જશે. ક્લિયર? તો જેમને પણ ઈચ્છા છે વહેલી તકે આ 999 વાળો જે કોર્સ છે એ તમે વહેલી તકે લઈ શકો છો, બરાબર? અને તમને પ્રાઇસ છે એ 603 રૂપિયામાં પડશે. ક્લિયર? તો ટોટલી 40% નું ડિસ્કાઉન્ટ મળશે. ડાયરેક્ટલી તમારા 400 રૂપિયા ઘટી જશે, બરાબર? તો જેમને લોંગ ટર્મ માટે પ્રિપેરેશનનો ગોલ છે, આવનારી જીપીએસસી ક્લાસ 1-2 માં પણ કરંટ અફેર તૈયાર કરવા છે, તો આપણી માટે બેસ્ટ સોર્સ રહેશે આપણું તમારું આ એન્ડ્રોઇડ એપ્લિકેશન છે. તમારા માટે કરંટ અફેરનો બેસ્ટ સોર્સ રહેશે, બરાબર? ફ્રીમાં અમુક પીડીએફઓ આપણે તમારા માટે રાખી છે, હજી થોડી ઘણી ફ્રી કરી દઈશ થોડાક સમયની અંદર, તો તમે ફ્રીનું કન્ટેન્ટ જોઈને પછી કોર્સ લઈ શકો છો. થોડુંક તમને અપલોડ થયેલું કન્ટેન્ટના સ્ક્રીનશોટ બતાડું તો આ હમણાં લેટેસ્ટ સુપર ફાસ્ટ રિવિઝન થાય એવી પીડીએફ અપલોડ કરવાનું શરૂ કર્યું છે, અને આમાં એક પણ અત્યારે ફ્રીમાં નથી રાખી, પણ આમાંથી એકાદી તમારા માટે હું ફ્રી કરી દઈશ. થોડું કન્ટેન્ટ વધી જાય પછી એકાદ બે પીડીએફ છે આમાં ફ્રી કરી દેશું આપણે, બરાબર? એટલે તમને આઈડિયા આવે કે સુપર ફાસ્ટ રિવિઝનમાં પણ કેવી પીડીએફ છે, બરાબર? બાકી તમે ઇન્સ્ટાગ્રામ ચેનલ આપણી ગોતવા જશો, ઇન્સ્ટાગ્રામની અંદર આપણું પેજ છે હાર્દિક સર એકેડમી કરીને, તો ઇન્સ્ટાગ્રામમાં ખાલી હાર્દિક સર એકેડમી કરીને સર્ચ કરશો તો ત્યાં તમને થોડા ઘણા સ્ક્રીનશોટ જોવા મળશે, બરાબર? ડેઈલી કરંટ અફેરના પણ થોડા સ્ક્રીનશોટ હશે, અને બાકી સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફના પણ થોડા ઘણા સ્ક્રીનશોટ એમાં અપલોડ કરેલા છે, તો એ જોઈ શકશો. અહીંયા એક સુપરફાસ્ટ રિવિઝનનો સ્ક્રીનશોટ તમને વિડીયોમાં બતાડું છું. આ પ્રકારની આપણી પીડીએફ હશે, બરાબર? અને જેની તમે પ્રિન્ટ આઉટ પણ લઈ શકશો, ઇન્ટરનલ સ્ટોરેજની અંદર પણ ડાઉનલોડ કરી શકશો. પરંતુ આ બધો જ લાભ કોને મળશે? માત્ર ને માત્ર જે લોકોએ કોર્સ ખરીદ્યો છે એ લોકોને, બરાબર? મફતની વસ્તુની કોઈ વેલ્યુ નથી હોતી, બરાબર? એટલા માટે આપણે થોડુંક કિંમત તો ચૂકવવાની રહેશે. ક્લિયર? ડિસ્કાઉન્ટ છે, ડિસ્કાઉન્ટમાં તમે લઈ શકશો. ઓકે, આનાથી વધારે ડિસ્કાઉન્ટ હવે પોસિબલ નહીં થાય. તો દશેરાની ઓફર છે, બરાબર? બાકી ચલો શરૂ કરી દઈએ આજનો વિડીયો 11મી ઓક્ટોબરના કરંટ અફેર. સૌથી પહેલો ક્વેશ્ચન, હાલમાં જ કયા રાજ્યની સરકારે નિજુત મોયના યોજના છે શરૂ કરી છે? નિજુત મોયના યોજના છે આસામ રાજ્યની સરકારે શરૂ કરી છે. ઓપ્શન એ આપણો જવાબ થશે. હાલમાં જ આસામ રાજ્યની સરકાર છે એમના દ્વારા આ નિજુત મોયના યોજના છે એ શરૂ કરવામાં આવી છે. કોના માટે છે? ધોરણ 11 થી લઈ અને પોસ્ટ ગ્રેજ્યુએશન એટલે કે એમએસસી, એમકોમ, બરાબર, આવા બધા કોર્સ જે માસ્ટર ડિગ્રીના કોર્સ હોય, બરાબર, ત્યાં સુધીના અભ્યાસ કરતા વિદ્યાર્થીઓ માટેની યોજના છે. શરૂ ક્યારથી થશે? ધોરણ 11 થી શરૂ થઈ જશે અને અનુસ્નાતક સુધી આ ચાલશે. વિદ્યાર્થીઓ માટેની યોજના છે, આસામ રાજ્યએ શરૂ કરી છે. ટોટલ 5 વર્ષ માટે આમાં 1500 કરોડ રૂપિયા છે આસામ રાજ્યની સરકારે ફાળવેલા છે. યોજના વિશે માહિતી આપી દઉં. હાયર સેકન્ડરી એટલે કે 11-12 ભણતા હોય વિદ્યાર્થીઓ, એવા લોકોને 1000 રૂપિયા આપવામાં આવશે. અનુસ્નાતકના વિદ્યાર્થીઓને 1250 રૂપિયા આપવામાં આવશે. અને સ્નાતકના વિદ્યાર્થી એટલે કે
ગ્રેજ્યુએશન બેચલર ડિગ્રી હોય ને એવા વિદ્યાર્થીઓને 1250 અને અનુસ્નાતક એટલે કે માસ્ટર ડિગ્રી કરતા હોય એવા વિદ્યાર્થીઓને 2500 રૂપિયા આના અંતર્ગત આપવામાં આવશે. ક્લિયર? તો આ હતી નિજુત મુઈના યોજના આસામ રાજ્યની સરકારે શરૂ કરી છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું. ડીઆરડીઓ દ્વારા વિશ્વરાડ્સ નામની એર ડિફેન્સ સિસ્ટમનું સફળ પરીક્ષણ કયા રાજ્યમાંથી કરવામાં આવ્યું છે? ડીઆરડીઓ છે, બરાબર, એમના દ્વારા વિશ્વરાડ્સ નામની એક એર ડિફેન્સ સિસ્ટમ છે, આ રાજસ્થાનના પોખરણમાંથી પરીક્ષણ કર્યું છે. ઓપ્શન ડી આપણો જવાબ થશે. આની અંદરથી યાદ રાખવાની વસ્તુ બે જ છે, બરાબર. આખા ટોપિકમાંથી પહેલા તો કેટલામી જનરેશનની આ એર ડિફેન્સ સિસ્ટમ છે? તો 4th જનરેશનની છે, બરાબર. 4G એર ડિફેન્સ સિસ્ટમ છે, 4th જનરેશનની છે. પહેલી વસ્તુ તો પેઢી યાદ રાખજો. બીજું વસ્તુ, આ કોણે તૈયાર કરી છે? તો કે ડીઆરડીઓ તૈયાર કરી છે, બરાબર. એક્સ્ટ્રા માહિતી આપું તો ડીઆરડીઓ ની અંદર એક રિસર્ચ સેન્ટર ઇમારત નામની એક લેબોરેટરી છે, બરાબર. રિસર્ચ સેન્ટર ઇમારત આ નામની એક લેબોરેટરી છે. ક્યાં છે? હૈદરાબાદની અંદર છે, બરાબર. તેલંગાણાના હૈદરાબાદની અંદર ડીઆરડીઓની એક લેબોરેટરી છે, એના અંતર્ગત આ છે એર ડિફેન્સ સિસ્ટમ તૈયાર થઈ છે. આ એક્સ્ટ્રા માહિતી છે, પણ એ બધું યાદ રાખવાનું થતું નથી તમારે. ક્લિયર? હવે એક તો આનું યાદ રાખવામાં શું યાદ રાખશું તો કે એક તો કેટલામી જનરેશન છે? 4th જનરેશન છે. પૂરું નામ શું છે વિશ્વરાડ્સનું એવું પૂછી શકે તો વેરી શોર્ટ રેન્જ એર ડિફેન્સ સિસ્ટમ આ એનું પૂરું નામ છે. કોણે તૈયાર કરી? તો કે ડીઆરડીઓ તૈયાર કરી. પરીક્ષણ ક્યાંથી કર્યું? તો કે રાજસ્થાનના પોખરણમાંથી, બરાબર. તો આટલી પોઈન્ટ આમાંથી યાદ રાખવાની છે. બાકી આત્મનિર્ભર ઇનિશિયેટિવ છે, એના અંતર્ગત સ્વદેશી રીતે નિર્માણ ભારતમાં કરવામાં આવેલું છે. ક્લિયર? તો આ 4-5 મુદ્દાઓ છે જેમાંથી તમારે યાદ, આમ તો 2 જ મુદ્દા યાદ રાખો તોય ચાલે, બરાબર. પરીક્ષણ ક્યાંથી કર્યું અને પૂરું નામ, બસ એટલું રાખો તોય ચાલશે. માલાબાર યુદ્ધ અભ્યાસનું આયોજન ભારત અને કયા દેશ વચ્ચે થાય છે? ઓપ્શન આપેલા છે તમને. આવા ઓપ્શન તમને જીપીએસસી માં, સીસી ની એક્ઝામમાં અથવા તો કોઈ પણ એક્ઝામમાં જોવા મળી શકે છે, બરાબર. એ જ રીતે આપણે સેટ કર્યા છે. તો આમાં ભારત, જાપાન, અમેરિકા અને ઓસ્ટ્રેલિયા 4 દેશો વચ્ચે થાય છે. ક્લિયર? આ વસ્તુ આપણે યાદ રાખીશું, બરાબર. હવે વાત કરીએ તો આ માલાબાર યુદ્ધ અભ્યાસ વિશે થોડીક વાત કરી લઈએ. તો માલાબાર યુદ્ધ અભ્યાસની અંદર જેટલા પણ દેશો છે ને એ બધા ક્વાડના સદસ્યો છે, બરાબર. તો ક્વાડની વાત આવી છે તો હમણાં જ ક્વાડ સમિટ ક્યાં થઈ હતી બધાને ખબર હોવી જોઈએ. ક્વાડ સમિટ છે 2024 ની ક્યાં થઈ હતી? તો કે અમેરિકાની અંદર થઈ હતી, યુએસમાં થઈ હતી ને. હવે પછીની 25ની ક્યાં થશે? 2025ની થશે, એ ભારતમાં થશે, ઇન્ડિયામાં થશે. ક્લિયર? તો આ પણ આપણને ખબર હોવી જોઈએ. ઓકે, આ ક્વાડ સમિટની વાત થઈ ગઈ. હવે આ વર્ષનો જે માલાબાર યુદ્ધ અભ્યાસ છે એનું આયોજન છે ક્યાં થયું? આંધ્રપ્રદેશના વિશાખાપટ્ટનમ ખાતે કરવામાં આવેલું હતું. ટોટલ 4 દેશો વચ્ચે થાય, ભારત, જાપાન, ઓસ્ટ્રેલિયા, અમેરિકા. ઓકે, ભારત તરફથી કોણે કોણે ભાગ લીધો? આઈએનએસ વિક્રમાદિત્ય, બરાબર. પછી તલવાર ક્લાસનું ફ્રિગેટ, બરાબર. અને બાકી વાત કરું તો આઈએનએસ સતપુડા અને કલવરી ક્લાસની સબમરીન. તો આ બધાએ છે આની અંદર ભાગ લીધો છે. ક્લિયર? તો આમાંથી કોઈ પણ વસ્તુ આપી શકે કે આમાંથી કોણે ભાગ લીધો છે. ઓકે, તો એમાંથી એટલી વસ્તુ યાદ રાખીશું. આ મેં તમને ખાલી ભારતના જ યાદ રખાવેલા છે, બરાબર. બાકી અમેરિકા અને જાપાનના પણ આવા આવી શકે છે, પણ એક્ઝામની દ્રષ્ટિએ મહત્વના નથી એટલે આપણે કવર નથી કરતા એવું બધું. ક્લિયર? બાકી સૌથી પહેલી વખત માલાબાર યુદ્ધ અભ્યાસ છે એ અમેરિકા અને ભારત વચ્ચે શરૂ થયો હતો. ક્યારે શરૂ થયો હતો? તો કે 1992માં. આ સૌથી પહેલી વખત અમેરિકા ભારતે શરૂ કર્યો છે માલાબાર યુદ્ધ અભ્યાસ. એના પછી વાત કરું તો જાપાન ક્યારથી જોડાયું? જાપાન છે 2015 થી આવ્યું. તો 2015 થી લઈને 2020 સુધી છે ભારત, જાપાન અને અમેરિકા 3 દેશો વચ્ચે આયોજન થતું હતું. એના પછી 2020 થી ઓસ્ટ્રેલિયાને પણ આની અંદર સામેલ કરી લીધું. જાપાનને છે ભારતે આમંત્રણ આપ્યું હતું અને ત્યારબાદ 2020 થી ઓસ્ટ્રેલિયાને પણ આની અંદર લઈ લેવામાં આવેલું હતું. 2020 થી 4 દેશો વચ્ચે આ યુદ્ધ અભ્યાસ થાય છે, બરાબર. અને 4 દેશો આમાં ભાગ લે છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું? ચાલો નેક્સ્ટ છે મેડિસિન અથવા તો ફિઝિયોલોજીનો જે નોબેલ પુરસ્કાર છે એ કોને આપ્યો છે? તો 2 વ્યક્તિને મળ્યો છે. એક છે વિક્ટર એમ્બ્રોસ, બીજા છે ગેરી રૂવકુન. ઓકે, ગેરી રૂવકુન. તો આ બંનેને મળ્યો છે. તો ઓપ્શન સી આપણો જવાબ થશે. તો હાલમાં જ આ મેડિસિન ક્ષેત્રનો જો ફિઝિયોલોજીનો જે નોબેલ પુરસ્કાર છે 2 વ્યક્તિને મળ્યો છે, વિક્ટર એમ્બ્રોસ અને ગેરી રૂવકુનને. ક્લિયર? શેના માટે મળ્યો છે? તો માઇક્રો આરએનએ અને પોસ્ટ ટ્રાન્સક્રિપ્શનલ જીન નિયમનમાં તેની ભૂમિકા છે એ માટે એમને આ પુરસ્કાર આપવામાં
આવેલો છે. ક્લિયર? તો આ ખાસ યાદ રાખજો શેના માટે મળેલો છે માઇક્રો એરએનએ અને પોસ્ટ ટ્રાન્સક્રિપ્શનમાં જીનની અને જીવનની તેની ભૂમિકા માટે એમને આ પુરસ્કાર મળ્યો છે. ઓકે, બંને છે અમેરિકાના છે, બરાબર, વિક્ટર એમ્બ્રોસ અને ગેરી રૂવકુન. તો બંને છે અમેરિકા દેશના છે, તો બંનેમાં કન્ટ્રી યાદ રાખવું તો સહેલું થઈ જશે. ઓકે, બાકી મેડિસિન ક્ષેત્રનો સૌથી પહેલો જે પુરસ્કાર છે નોબેલ પુરસ્કાર એ 1901માં જાહેર થયો હતો. અને મેડિસિન ક્ષેત્રનો જે નોબેલ પુરસ્કાર છે એ જાહેર કોણ કરે છે? સ્વીડનનું સ્ટોકહોમની અંદર આવેલું કેરોલિન્સ્કા ઇન્સ્ટિટ્યૂટ છે, બરાબર, એ મેડિસિન ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર જાહેર કરે છે. અહીં સુધી ક્લિયર થઈ ગયું? તો પુરસ્કાર કોણ જાહેર કરે છે, કોના દ્વારા જાહેર થાય છે એવું પણ પૂછી શકે. સૌથી પહેલો ક્યારે જાહેર થયો એવું પણ પૂછી શકે પરીક્ષાની અંદર. બધું યાદ રાખવાનું. 4-5 મુદ્દાઓ આપું છું, એમાંથી તમારો ક્વેશ્ચન આવી જશે. એક તો શા માટે મળ્યો, કોને મળ્યો અને કયા દેશના છે મેળવનાર વ્યક્તિ. બસ આ 3માંથી ક્વેશ્ચન નીકળી જાય. બાકી વધારાની 2 લાઈન આપી છે કે જાહેર કોણ કરે છે, તો કેરોલિન્સ્કા ઇન્સ્ટિટ્યૂટ. ઓકે, સાહિત્ય ક્ષેત્રનો જે નોબેલ પુરસ્કાર છે હાલમાં કોને મળ્યો છે? તો હાન કાંગને મળ્યો છે. એક જ વ્યક્તિને આપ્યો છે સાહિત્ય ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર. મોસ્ટલી એક જ વ્યક્તિને મળે છે દર વર્ષે. આ વખતે હાન કાંગને મળ્યો છે. કયા દેશના છે? તો કે સાઉથ કોરિયાના છે. શા માટે મળ્યો છે? તો કે તીવ્ર કાવ્યાત્મક ગદ્ય માટે. તીવ્ર કાવ્યાત્મક ગદ્ય માટે એટલું યાદ રાખશો તો ચાલશે, બાકી આગળનો લબાચો યાદ રાખવાની જરૂરિયાત નથી. તીવ્ર કાવ્યાત્મક ગદ્ય માટે મળ્યો છે, જેમ જે ઐતિહાસિક આઘાતનો સામનો કરે છે અને માનવ જીવનની નાજુકતાને ઉજાગર કરે છે. તો એમની આ ભૂમિકા માટે એમને આ પુરસ્કાર મળ્યો છે, બરાબર, તીવ્ર કાવ્યાત્મક ગદ્ય માટે. ક્લિયર થઈ ગયું અહીં સુધી? બાકી સાહિત્ય ક્ષેત્રનો સૌથી પહેલો નોબેલ પુરસ્કાર મેળવનાર ભારતીય વ્યક્તિ તમને પૂછે તો રવિન્દ્રનાથ ટાગોર છે. 1913માં એમને આ પુરસ્કાર મળ્યો હતો. અને સાહિત્ય ક્ષેત્રનો સૌથી પહેલો નોબેલ પુરસ્કાર 1901માં જાહેર થયો હતો, બરાબર. અને આ જાહેર કોણ કરે છે સાહિત્ય ક્ષેત્રનો નોબેલ પુરસ્કાર? સ્વીડિશ એકેડમીની નોબેલ કમિટી, એમના દ્વારા આ જાહેર કરવામાં આવે છે. એ વસ્તુ ધ્યાનમાં રાખજો, બરાબર. તો બધા છે. પહેલો હતો મેડિસિનનો, એ કેરોલિન્સ્કા ઇન્સ્ટિટ્યૂટ જાહેર કરતું હતું. આ સ્વીડિશ એકેડમી ઇન નોબેલ કમિટી છે એ જાહેર કરે છે, સ્વીડિશ એકેડમીની નોબેલ કમિટી, બરાબર. તો એ ધ્યાનમાં રાખજો. બાકી ભૌતિક શાસ્ત્રનું તો રોયલ સ્વીડિશ એકેડમી ઓફ સાયન્સ એમના દ્વારા જાહેર થતું હતું. એવી રીતે અર્થશાસ્ત્ર, કેમિસ્ટ્રી, આવા બધા પણ એ જાહેર કરે છે. ક્લિયર? ચાલો, ત્યાર પછી આગળ વધશું. વર્લ્ડ સેરેબ્રલ પાલ્સી ડે ની ઉજવણી કઈ તારીખે થઈ હતી? 6 ઓક્ટોબરે ઉજવાય છે, જતો રહ્યો છે. સેરેબ્રલ પાલ્સી ડે એક પ્રકારનો ડિઝીઝ છે, ન્યુરોલોજી સ્થિતિ છે જે હલનચલન અને સંકલનને અસર કરે છે, બરાબર. ઘણી વખત મગજની અંદર નુકસાન થાય, બરાબર, તો જન્મ પહેલા પણ આ રોગ થઈ શકે છે, બરાબર. વિકાસ દરમિયાન જો મગજની અંદર નુકસાન થાય જન્મ પહેલા, તો આ રોગ થઈ શકે છે. તો આ જન્મથી જ આ રોગ થઈ શકે છે. ક્લિયર? અને બાકી વાત કરું તો આ રોગ પ્રત્યે જાગૃતતા લાવવા માટે તેમજ આ રોગથી જે લોકો પીડિત છે એના અધિકારોના રક્ષણ અને સંરક્ષણ માટે આ દિવસની ઉજવણી કરવામાં આવે છે. તો 6 ઓક્ટોબરે આ દિવસ ઉજવાય છે. અને આની થીમ છે યુનિકલી સીપી, એટલે કે સેરેબ્રલ પાલ્સી. સીપી નો મિનિંગ છે સેરેબ્રલ પાલ્સી. ક્લિયર? રાષ્ટ્રીય ડાક દિવસ ક્યારે ઉજવાય? 10 ઓક્ટોબર છે ડાક દિવસ. ગઈકાલે જતો રહ્યો રાષ્ટ્રીય ડાક દિવસ. 9 ઓક્ટોબરે વિશ્વ ડાક દિવસ હોય છે, બરાબર. અને બાકી 10 ઓક્ટોબરે નેશનલ ડાક દિવસ હોય છે, બરાબર. તો રાષ્ટ્રીય ડાક દિવસ 10 ઓક્ટોબરે ઉજવાયેલો છે. વિશ્વ ડાક દિવસ 9 ઓક્ટોબરે. ઓકે, ભારતમાં ડાક સેવાની શરૂઆત 1854માં લોર્ડ ડેલાઉસીએ કરી હતી. ભારતમાં ડાક સેવાની શરૂઆત ક્યારે થઈ? 1854માં. અને કોણે કરી હતી? તો કે લોર્ડ ડેલાઉસીએ શરૂઆત કરી હતી. 6 અંકના પિનકોડ સિસ્ટમની શરૂઆત કોના દ્વારા કરવામાં આવી હતી? 1972માં પિનકોડ સિસ્ટમ આવી ભારતની અંદર, બરાબર. અને સંચાર મંત્રાલયના અધિક સચિવ હતા એ વખતે શ્રી રામ ભીખાજી વેલણકર. ઓકે, તો એમના દ્વારા આની શરૂઆત કરવામાં આવી હતી 15 ઓગસ્ટના રોજ, બરાબર. પિનકોડ સિસ્ટમ ક્યારે શરૂ થયો? 15 ઓગસ્ટ 1972માં શરૂ થયું હતું, બરાબર. પિનકોડનો જે સૌથી પહેલો અક્ષર છે વિસ્તારને ચિહ્નિત કરે છે, બીજો અક્ષર છે પેટા પ્રદેશ સૂચવે છે, ત્રીજો અંક છે જિલ્લો દર્શાવે છે, અને છેલ્લા અંકો છે પોસ્ટ ઓફિસનું સૂચન કરે છે. તો આ બધી વસ્તુ છે એ તમારે યાદ રાખવાની છે, બરાબર. આમાંથી ક્વેશ્ચન નીકળી શકે છે. આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી ક્યારે થઈ હતી? આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસની ઉજવણી છે આજે 11 ઓક્ટોબર. આજે આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ છે. તો હાલમાં જ આંતરરાષ્ટ્રીય બાલિકા દિવસ આજે 11 ઓક્ટોબરે ઉજવાયો, જેને અંગ્રેજીમાં ઇન્ટરનેશનલ ડે
ફોર ગર્લ ચાઇલ્ડ કહેવાય છે, બરાબર. 2024 ની થીમ છે ગર્લ્સ વિઝન ફોર ધ ફ્યુચર. તો આ એની 2024 માટેની થીમ છે. બાકી સૌથી પહેલી વખત 2012માં ઉજવાયેલો છે. રાષ્ટ્રીય બાલિકા દિવસ અથવા તો નેશનલ ગર્લ ચાઇલ્ડ ડે પૂછે તો એ 24 જાન્યુઆરી હોય છે. સૌથી પહેલી વખત રાષ્ટ્રીય બાલિકા દિવસ 2008માં ઉજવાયેલો હતો. તો 4-5 મુદ્દાઓ યાદ રાખશો, એમાંથી ક્વેશ્ચન આવી જશે તમારા. ક્લિયર? ચલો થોડાક એક વાક્યના પ્રશ્નો જોઈ લઈએ. સૌથી પહેલા WHO નું જે સાઉથ એશિયા ક્ષેત્રનું જે 77મું સત્ર હતું એનું આયોજન કયા દેશમાંથી હતું? WHO એટલે કે વર્લ્ડ હેલ્થ ઓર્ગેનાઇઝેશન, એનું સાઉથ ઈસ્ટ એશિયા ક્ષેત્રનું જે 77મું સત્ર છે એ ભારતમાં નવી દિલ્હી ખાતે યોજાયું હતું. હાલમાં ચર્ચામાં રહેલો બંજારા સમુદાય સમૃદ્ધ વારસાને દર્શાવતું માફ કરજો, ફરી એક વખત વાંચી લો. હાલમાં ચર્ચામાં રહેલું બંજારા સમુદાયનું સમૃદ્ધ વારસાને દર્શાવતું બંજારા વિરાસત મ્યુઝિયમ છે એ કયા રાજ્યમાં આવેલું છે? આ મહારાષ્ટ્ર રાજ્યની અંદર આવેલું છે. બંજારા વિરાસત મ્યુઝિયમ ક્યાં આવેલું છે? મેઇનલી ક્વેશ્ચન એટલો જ છે. મહારાષ્ટ્ર રાજ્યની અંદર આવેલું છે. મેઘાલયના મુખ્યમંત્રી કોનરાડ સંગમા દ્વારા શરૂ કરવામાં આવેલી ગ્રીન મેઘાલય પલ્સ યોજના છે એનો પ્રાથમિક ઉદ્દેશ શું છે? તો સમગ્ર રાજ્યમાં જે વન સંરક્ષણ છે એનો વિસ્તાર કરવાનો એનો લક્ષ્યાંક છે. મેઘાલયની યોજના છે. સિંગાપુર ઓપન સ્નૂકર ટુર્નામેન્ટનું ટાઇટલ કોણે જીત્યું? પંકજ અડવાણીયાનું ટાઇટલ જીત્યું છે. ઓકે, ત્યાર પછી જલ જગાર મહોત્સવની ઉજવણી હાલમાં ભારતના કયા રાજ્યમાં થઈ? આ છત્તીસગઢમાં કરવામાં આવી હતી. કુંભ 2025ના નવા પ્રતીક ચિહ્નનું અનાવરણ કોણે કર્યું? યોગી આદિત્યનાથ, ઉત્તર પ્રદેશના જે મુખ્યમંત્રી છે એમણે ઉદ્ઘાટન કર્યું. હાલમાં જ આંતરરાષ્ટ્રીય વિજ્ઞાન મહોત્સવ 2024નું આયોજન કયા સ્થળે થયું? આસામ રાજ્યમાં ગુવાહાટી ખાતે આયોજન કરવામાં આવ્યું હતું. પ્રકાશ માનસી હાલમાં જ કયા દેશના નવા મુખ્ય ન્યાયાધીશ તરીકે નિયુક્ત થયા છે? તો નેપાળની જે સર્વોચ્ચ અદાલત છે, બરાબર, તેના મુખ્ય ન્યાયાધીશ બન્યા છે પ્રકાશ માનસી. તો નામ યાદ રાખજો, ક્વેશ્ચન કદાચ પૂછી શકાય એવો છે, બરાબર. તો ક્યારેક ક્યારેક આવા ક્વેશ્ચન એ લોકો પૂછી લેતા હોય છે. આ હાઈકોર્ટ વાળા માટે ખાસ કામનું છે, તો એટલા માટે ધ્યાનમાં રાખજો. આ ક્વેશ્ચન ઉપર હું છે હાઈકોર્ટ વાળા માટે સ્ટાર મારું છું. જેટલા પણ લોકો હાઈકોર્ટની પરીક્ષાની તૈયારી કરે છે એને આ કામ લાગશે. ઓકે, વર્લ્ડ બેંક દ્વારા કયા દેશને કાર્બન ટ્રેડિંગ માટે 1600 કરોડ રૂપિયાનું ફંડ આપવામાં આવશે? નેપાળને 1600 કરોડ રૂપિયાનું ફંડ મળશે કાર્બન ટ્રેડિંગ માટે. કોણ આપશે? વર્લ્ડ બેંક આપશે, બરાબર. વર્લ્ડ બેંકની સ્થાપના 1944માં, બરાબર, અને હેડક્વાર્ટર એનું વોશિંગ્ટન ડીસીમાં આવેલું છે. અહીંયા આ સાથે 11 ઓક્ટોબરના વિડીયોને વિરામ આપી દઈએ. મળશું 12મી ઓક્ટોબરના વિડીયોમાં. કોર્સ લેવો હોય તો 2 દિવસ છે, આજે અને કાલ સુધીમાં વિચારી અને કાલે રાત્રે 11 વાગ્યા પહેલા છે તમે કોર્સ લઈ લેજો, બરાબર. પછી એવું ના થાય કે મારાથી ચુકાઈ ગયું છે, બરાબર, પછી થોડાક તમારે વધારે કિંમત ચૂકવવી પડે, બરાબર. તો એવું ના થાય એ માટે વહેલી તકે કોર્સ લઈ શકો છો. કન્ટેન્ટ તમને જોરદાર મળશે, બરાબર. સુપરફાસ્ટ રિવિઝન થાય એવું કન્ટેન્ટ તો આવશે. ડેઈલી પણ તમારે તૈયારી કરવાની જ છે. એવું નહીં કે છેલ્લી ઘડીએ સુપરફાસ્ટ રિવિઝનની પીડીએફ વાંચી લઉં, એની અંદર બધું કવર ન થાય. બધું ક્યારે કવર થાય? જ્યારે ડેઈલીના વિડીયો જોવો, ટેસ્ટ આપો, અને જ્યારે 4-5 વખત તમને રિવિઝન થશે, એકવાર વિડીયો જોશો, એકવાર પીડીએફ વાંચશો અને એક વખત છે ટેસ્ટ આપશો, આ 3 વખત તો આમને રિવિઝન થતું જશે તમને. પછી વીકલી રાઉન્ડ અપ આવે, બરાબર, વીકલી પીડીએફ આવે, વીકલી પીડીએફ એક વખત નજર ફેરવી પાછી એક વખત ટેસ્ટ આપી દો, એટલે વીકલી ટેસ્ટની અંદર ફરી પાછું એકવાર રિવિઝન થઈ જાય. ખોટા પડેલા પ્રશ્નમાં અંદર ડિસ્ક્રિપ્શન પણ આપીએ છીએ, ડિસ્ક્રિપ્શન વાંચવાનું, જે ક્વેશ્ચન ખોટો પડે એનું, બરાબર. તો આવી રીતે તમે કરશો તો તમને કરંટ અફેરમાં ક્યારેય નિરાશ નહીં થાવ, બરાબર. તો ઘણું મેં જોયેલું છે, ઘણા લોકો કોર્સ લઈ લે છે, પછી અંદરનું કન્ટેન્ટ છે એ બરાબર શું કહેવાય, ટેસ્ટ ને એવું બધું આપવાનું ઓછું રાખે છે. ટેસ્ટ આપશો ત્યારે તમને માર્કિંગ ખબર પડશે કે તમારું લેવલ કેટલું છે. તો ટેસ્ટ છે એ તમારા લેવલનું માર્કિંગ કરવા માટે છે, તો ટેસ્ટ જરૂર આપો, બરાબર. તમે પૈસા ચૂકવી દીધા પછી તમે અંદરનું કન્ટેન્ટ વાપરો કે ન વાપરો મને કઈ ફરક નથી પડતો, પરંતુ તમે વાપરશો તો તમને તમારું લેવલ અપ કરવામાં એ વધારે અનુકૂળ આવશે, બરાબર. તો તમે પૈસા આપો છો તો તમે અંદરનું કન્ટેન્ટ છે એકદમ વ્યવસ્થિત રીતે એને પચાવો, એવો મારો તમારી પાસે આગ્રહ છે, બરાબર, અને એવું તમને સૂચન છે. ક્લિયર? ચાલો, બાકી મળીશું નેક્સ્ટ વિડીયોમાં. ત્યાં સુધી રજા લેશું.